2017માં નડિયાદ કોલેજ રોડ ઉપર આવેલ એક હોટેલમાં નોકરી કરતા એક નેપાલીને મોતને ઘાટ ઉતારી લાશને ગોધરામાં લપેટી ગટરના નાળામાં ફેંકી ફરાર થઈ ગયેલા હત્યારાને નડિયાદ ટાઉન પોલીસે મુંબઈથી પકડી લાવી જેલને હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ નેપાળના રણબહાદુર થાપાને હત્યારો માન બહાદુર થાપા 2017માં સાથે નડિયાદ કોલેજ રોડ ઉપર આવેલ હોટેલમાં નોકરી કરતા હતા. તે સમયે વારંવાર રણબહાદુર પાસે માન બહાદુર રૂપિયાની માંગણી કરતો હતો. જે રૂપિયા આપવાનું ના કહેતા તેને જોઈ લેવાની ધમકી આપ્યા બાદ રાત્રિ દરમિયાન રણબહાદુરને ચાકુના ઘા મારી મોતને ઘાટ ઉતારી લાશને ગોધરામાં લપેટી બાજુમાં આવેલ ગટરમાં છુપાવી દઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જે બાદ તે ભાગતો ફરતો હતો ત્યારે આ અંગે નડિયાદ પોલીસને બાતમી મળી હતી કે હત્યારો પ્રેમ બહાદુર મુંબઈના અંધેરી વિસ્તારમાં આવેલી એક ચાઇનીઝ હોટેલમાં કામ કરે છે. જે બાતમીને આધારે ટાઉન પોલીસની ટીમે હત્યારાને દબોચી લીધો હતો અને નડિયાદ દઈ આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મિતુલ પટેલ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ નડિયાદ.